લીલી તુવેર આવે છે ને એટલે આપણે તેનો ઉપયોગ કરી લીલું ઊંધિયું, શાક, લીલવાની કચોરી બધું બનાવતા હોઈએ છીએ। કિચન સિરીઝમાં આજે આપણે લીલવાનો ઉપયોગ કરી સાથે એક અલગ લોટ ઉમેરી અને એવા લીલા સ્વાદિષ્ટ મુઠિયા બનાવશું જે રૂ જેવા પોચા તો બને છે, સાથે અંદરથી એટલા ફરસા બને છે ને કે જે સવારે નાસ્તામાં ચા સાથે બનાવો કે પછી રાત્રે જમવામાં વન પોટ મીલ તરીકે બંને સમયે સ્વાદિષ્ટ અને ફરસા આ લીલા મુઠિયા નાના બાળકોથી લઈ વડીલો સુધી ઘરમાં બધાને ભાવશે ખરા અને હેલ્ધી પણ એટલા જ। લીલવાના મુઠિયા બનાવવા માટે મીડિયમ સાઇઝનું એક બાઉલ લીલી તુવેરના દાણા લીધા છે। હવે મિક્સરના ચટણીના જારમાં દાણામાંથી 3/4 એટલે કે પોણા ભાગના લીલવા છે ને તે ઉમેરી દઈશું। 1/4 જેટલા દાણા છે ને તે આખા અલગ રાખી દેવાના છે। મિક્સરનું ઢાંકણ ઢાંકી દઈશું અને લીલવાને પીસી લેવાના છે। પીસ્યા પછી ઢાંકણ ખોલી અને અહીં જુઓ તુવેરના લીલવા છે તે આવા અધકચરાથી થોડા વધારે ક્રશ કર્યા છે અને મુઠિયા બનાવવા માટે આવા જ દાણા ક્રશ કરવાના હોય છે। હવે એક પોળા વાસણમાં 1 કપ ઘઉંનો ઝીણો લોટ ઉમેરશું। તેની સાથે અડધો કપ બાજરીનો લોટ પણ ઉમેરી દેવાનો છે। હવે તેમાં અડધો કપ ઢોકળાનો લોટ ઉમેર્યો છે। ઢોકળા બનાવવાનો લોટ એટલે ચોખા અને ચણાની દાળ મિક્સ કરી બનાવેલો કરકરો લોટ હોય છે। લીલવાના મુઠિયામાં જ નહીં પરંતુ કોઈ પણ મુઠિયા બનાવવામાં આ ઢોકળાનો કરકરો લોટ થોડો ઉમેરીએ ને તો મુઠિયા છે ને તો સોફ્ટની સાથે અંદરથી ફરસા પણ બને છે। હવે આપણે ક્રશ કરેલા લીલવાના દાણા પણ આ બધા લોટ સાથે ઉમેરી દેવાના છે। ક્રશ લીલવા ઉમેરાઈ જાય ને એટલે આપણે બાકી રાખેલા 1/4 બાઉલ આખા લીલવાના દાણા છે ને તે પણ આની અંદર ઉમેરી દઈશું। અત્યારે કોથમીર ખૂબ જ પ્રમાણમાં આવે છે માટે લીલવાના આ લીલા મુઠિયા બનાવવા માટે 1 બાઉલ ભરી સમારેલી લીલી કોથમીર પણ ઉમેરી દેવાની છે। તેની સાથે સ્વાદ પ્રમાણે સમારેલું લીલું લસણના ઝીણા સમારેલા ટુકડા પણ ઉમેરી દેવીશું। હવે તે જ રીતે તીખાસ પસંદ હોય ને તે પ્રમાણે લીલા મરચાના ટુકડા પણ ઉમેરી દેવાના છે। સાથે અડધી ટીસ્પૂન આદુની પેસ્ટ ઉમેરશું। હવે આ મિશ્રણમાં મસાલો પણ કરી લેવાનો છે માટે પ્રથમ 3/4 ટીસ્પૂન મીઠું ઉમેરશું। તેની સાથે 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરવાનો છે। 3/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર પણ ઉમેરશું। 1/8 ટીસ્પૂન હિંગ ઉમેરશું અને તેની સાથે 2 ટીસ્પૂન ખાંડ ઉમેરવાની છે। હવે મુઠિયા કઠણ ના બને ને તેના માટે તેમાં 1/8 ટીસ્પૂન બેકિંગ સોડા ઉમેરશું। તેમાં હવે અડધા લીંબુનો રસ પણ નીચવી દેવાનો છે જેથી બેકિંગ સોડા છે ને તે એક્ટિવેટ થઈ જાય। બધા મસાલા થઈ જાય ને એટલે હવે તેમાં 1 ટીસ્પૂન આખી ભરી સફેદ તલ ઉમેરવાના છે। સાથે 1/8 કપ જેટલું તેલ પણ ઉમેરી દેવાનું છે જેથી મુઠિયા છે ને તે એકદમ સરસ સોફ્ટ અને રૂ જેવા પોચા થાય। અહીં તેલ ટેબલસ્પૂન પ્રમાણે ગણીએ ને તો 3 ટેબલસ્પૂન જેટલું થયું છે। બધું ઉમેરાઈ જાય ને એટલે હાથ વડે બધા મસાલા, લોટ અને શાકભાજી એકદમ વ્યવસ્થિત રીતે મિક્સ કરવાના છે જેથી બધું એકબીજામાં સરસ ભળી જાય। અહીં લોટ, મસાલા બધું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે તો હવે જોઈતું પૂરતું પાણી ઉમેરતા જઈ મુઠિયા માટેનું મિશ્રણ તૈયાર કરવાનું છે। મુઠિયા માટે વધારે કઠણ પણ નહીં અને એકદમ સોફ્ટ પણ નહીં તેવો લોટ બાંધી લઈશું। કિચન સિરીઝમાં તમે બધી રેસીપીમાં જોયું હશે કે સિઝન પ્રમાણેના શાકભાજી અને ઘરમાં રહેલી સામગ્રીમાંથી અને કોઈ પણ પ્રકારના વધારાના ખર્ચ વગર અમે દરેક રેસીપી બનાવતા હોઈએ છીએ જેથી બધી વાનગીઓ છે ને તે રોજબરોજના ઉપયોગમાં પણ લઈ શકાય અને કોઈ પણ જાતના વધારાના ખર્ચા વગર પરિવારમાં બધાનો સ્વાદ અને સ્વાસ્થ્ય બંને જળવાઈ રહે। તો અમારા આ સુહેતુને આગળ વધારવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને અમને આ રીતે સપોર્ટ કરો જેથી આવી અનેક ઉપયોગી રેસીપી અમે તમને નિરંતર બતાવતા રહીએ। અહીં આપણે જોઈએ ને તેવો મુઠિયાનો લોટ પણ બંધાઈ ગયો છે તો પહેલા ઢોકળાના સ્ટીમરની કાણાવાળી ડીશ લઈ અને તેમાં થોડું તેલ ઉમેરી દઈશું અને વ્યવસ્થિત લગાવી લેવાનું છે જેથી મુઠિયા બફાયા પછી તે ડીશમાં ચીપકે નહીં। તેલ લગાવાઈ જાય ને એટલે બંને હાથ પણ થોડા એવા તેલવાળા કરી લેવાના છે। ત્યાર પછી મુઠિયાના મિશ્રણમાંથી થોડું એવું મિશ્રણ હાથમાં લઈ આ રીતે બહુ પતલા પણ નહીં અને બહુ થીક પણ નહીં તેવા મુઠિયા બંને હાથની મદદથી વાળી લેવાના છે। ઘણા લોકો મુઠિયા છે ને તે લાંબા અને ગોળ વાળતા હોય છે તેવા પણ મુઠિયા વાળી શકાય છે પણ મને તો હાથની આંગળીની પ્રિન્ટ સાથે બનતા ઓરિજિનલ મુઠિયાનો શેપ જ પસંદ છે માટે મેં એવા જ મુઠિયા વાળ્યા છે। અહીં મુઠિયા વળાતા જાય છે અને વળાયેલા મુઠિયા સ્ટીમરની કાણાવાળી ડીશમાં ગોઠવાતા પણ જાય છે। બધા મુઠિયા છે ને તે વળી ગયા છે અને ડીશમાં ગોઠવાઈ પણ ગયા છે। જુઓ લીલવાના દાણા અને લીલા શાકભાજીથી એકદમ લીલા કલરના મસ્ત મુઠિયા વળી અને તૈયાર થઈ ગયા છે। મુઠિયા વાળવાની શરૂઆત કરીને તે પહેલા મેં ગેસની લો ફ્લેમ પર સ્ટીમરમાં તળિયે પાણી ઉમેરી ગરમ કરવા રાખી દીધું હતું। હવે ગરમ થયેલા સ્ટીમરમાં આપણે મુઠિયા ભરેલી ડીશ વ્યવસ્થિત ગોઠવી દેવાની છે। સ્ટીમરમાં ડીશ ગોઠવાઈ જાય ને એટલે સ્ટીમરનું ઢાંકણ ઢાંકી દઈશું અને ગેસની ફ્લેમ લોમાંથી મીડિયમ કરી અને લગભગ 20 મિનિટ સુધી આ મુઠિયાને બફાવા દેવાના છે।
અહીં ધીમે ધીમે કરી મુઠિયા બફાતા આશરે 20 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ લો કરી સ્ટીમરનું ઢાંકણ ખોલશું. થોડા એવા ફૂલી એકદમ લીલા એવા જ કલર સાથે લીલવાના મુઠિયા બફાઈ ગયા છે. તો ગરમા ગરમ મુઠિયાની ડીશને સ્ટીમરમાંથી બહાર કાઢી અને નીચે રાખી દઈશું. અને ત્યાર પછી મુઠિયામાંથી વરાળ નીકળી જાય ને તેવા ઠંડા થવા દેવાના છે. જો ગરમ ગરમ મુઠિયા હોય અને ટુકડા કરીએ ને તો ટુકડા ના થતા આ મુઠિયા મેશ થઈ જાય છે. માટે વ્યવસ્થિત મુઠિયાના ટુકડા કરવા માટે મુઠિયાને થોડા ઠંડા થવા દેવાના હોય છે. લગભગ 5 થી 6 મિનિટ પછી મુઠિયામાંથી વરાળ નીકળી ગઈ છે. તો હવે એક મુઠિયાને હાથમાં લઈ આ રીતે ચપ્પુ વડે એક સરખા ટુકડામાં કટ કરી લઈશું, જેથી આપણે મુઠિયા વ્યવસ્થિત રીતે વઘારી શકીએ. અહીં ધીમે ધીમે કરી બધા મુઠિયાના એક સરખા ટુકડા કટ કરી લીધા છે. હવે આ સ્વાદિષ્ટ મુઠિયાને વધારે સ્વાદિષ્ટ કરવા માટે આપણે વઘારવાના છે. તો તેના માટે અહીં મેં ગેસની લો ફ્લેમ પર એક કઢાઈમાં લગભગ 5 ટીસ્પૂન જેટલું શીંગ તેલ ગરમ કરવા માટે રાખ્યું છે. ઢોકળા કે મુઠિયા શીંગ તેલમાં વઘારીએ ને તો તેના સ્વાદમાં 4 ચાંદ લાગી જાય છે. અહીં તેલ ગરમ થઈ ગયું છે તો હવે તેમાં અડધી ટીસ્પૂન રાઈ ઉમેરી દઈશું. સાથે અડધી ટીસ્પૂન જીરું ઉમેરશું, મીઠા લીમડાના પાન પણ ઉમેરશું અને એક સૂકું લાલ મરચું ઉમેરવાનું છે. થોડી એવી હિંગ પણ ઉમેરી દઈશું. બધો વઘાર સરસ થઈ જાય ને એટલે છેલ્લે 1 ટીસ્પૂન સફેદ તલ વઘારમાં ઉમેરી દેવાના છે. અહીં વઘારમાં બધું ફૂટી અને ઉપર આવે ને પછી જ તલ ઉમેર્યા છે, કારણ કે તલ છે ને તે તેલમાં તુરંત જ સતરાય અને ફૂટવા લાગે છે, જે તમે અહીં જોઈ પણ શકો છો. બસ વઘારમાં તલ ફૂટવા લાગે ને એટલે હવે તુરંત જ સમય બગાડ્યા વગર ટુકડા કરેલા લીલવાના મુઠિયા છે ને તે વઘારમાં ઉમેરી દેવાના છે. બધા મુઠિયા વઘારમાં ઉમેરાઈ જાય ને એટલે હવે મસાલો પણ કરી લઈશું. આમ તો આપણે બધા મસાલા પહેલેથી જ ઉમેરી દીધા છે. તો હવે ઉપરથી 2 ટીસ્પૂન ખાંડ ઉમેરશું. સાથે સ્વાદ પ્રમાણે થોડું એવું મીઠું પણ ઉમેરવાનું છે. અને છેલ્લે અડધા લીંબુનો રસ ઉપરથી નીચવી લેવાનો છે. લીંબુનો રસ નીચોવાઈ જાય ને એટલે સમારેલી કોથમીર ઉમેરી દઈશું. હવે હળવે હાથે મિક્સ કરતા જઈ બધું એકબીજામાં ભેળવી લઈશું. લીલવાની મીઠાશ સાથે સ્વાદ પ્રમાણે ગળાશ, ખારાશ અને ખટાશ બધું બેલેન્સ થઈ એકદમ સ્વાદિષ્ટ, અંદરથી સોફ્ટ અને ખાવામાં ફરસા લીલા મુઠિયા છે ને તે જ્યારે સિંગ તેલમાં વઘારાય ને તો પછી કહેવું જ શું. વઘારેલા મુઠિયા જોઈને જ મોંમાં પાણી આવી જાય છે ને, અને સાચે જ સ્વાદે પણ એટલા સ્વાદિષ્ટ બન્યા છે. સતત મિક્સ કરતા જઈ મુઠિયામાં બધા મસાલા અને વઘાર ભળી જાય ને એટલે હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગરમા ગરમ જ લીલવાના આ લીલા મુઠિયા પીરસી પણ લઈશું. ગરમા ગરમ લીલવાના લીલા મુઠિયા સવારના નાસ્તામાં ચા સાથે બનાવો કે પછી સાંજે જમવામાં, ગરમ જ નહીં પણ ઠંડા મુઠિયા પણ સ્વાદે એટલા સ્વાદિષ્ટ અને ફરસા લાગે છે. અને ઘરમાં નાનાથી લઈ મોટા વડીલો સુધી બધાને આ ભાવશે પણ ખરા અને તબિયતને અનુકૂળ પણ આવશે. તો ફ્રેન્ડ્સ, શિયાળાની આ ઋતુમાં લીલવાની બનાવાતી અનેક વાનગીઓ સાથે આ વખતે લીલવાના આ લીલા મુઠિયા જરૂરથી બનાવજો અને ઘરમાં બધાને આ મુઠિયા ભાવ્યા કે નહીં તે પણ કોમેન્ટ બોક્સમાં લખી અને કહેજો. સાથે રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર પણ કરજો. તેની સાથે અમારી દરેક રેસીપી સોશિયલ મીડિયા પર જોવા માટે અમારા ફેસબુક પેજને લાઈક કરી અમારા ફેસબુક ગ્રુપના મેમ્બર પણ બનો અને ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર અને પિન્ટરેસ્ટ પર ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળશું આવી જ ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.